દેવળ હાલગડે લખાય રે દેવળ હાલગડે લખાય રે દેવળ હાલગડે લખાય રે દેવળ હાલગડે લખાય વિષ્ણુ નામે કોઢિયા હાલગડે લખાય પેલાના ઋષિ મુનિઓ હજારો હજાર વર્ષ તપ ધરતા છતાં મારા ઇન્દ્ર સામે ઉની આશ નહોતી આવતી આજકાલનો કળા મતલબ માનવી શિવની તપસ્યા ધરી બેઠો છે આજ વાર માસ નહીં ક્યાંથી પૈસા ખરાય છે આજ વાર દિવસ નહીં ફક્ત 3.5 ઘડીની અંદર મારું ઇન્દ્રસન પોપટને 5 જણી માફક ડોલવા લાગ્યું છે હે લે આલે આ તમારા મંદિરમાં અમારે આવું છે હે કાઈ વાંધો નહીં ભાઈ આપણે બોલતા દીકરા સરખા બેરો આપણા માણસો ભાઈ આયા આયા ઓય તમારો કઈ પણ એને ખબર નહીં હોય કે તે ઇન્દ્રનું ઇન્દ્ર ઝૂંટવી લેવું એ કોઈ સલી વાત નથી પાને હું કરવું છે એને તમારું ઇન્દ્રસન ને હું કરવું હોય એને નાખ્યાનો માગ નથી તો ચાલ ચાલ મારી સમસ્યા રજવાવી આજે ને ધરતી મસ્તક હું જુદા કરું આતે આવો ને વાહ ઇન્દ્ર ભગવાન વાહ તમારી શકરી ફેલ ગઈ પેલો વાર કરતા નબળું બેઠું તમારું કા ફેલ ફેલ ગયો ગા હવે તો ચાલ ચાલે ચાલે આજુ બીજો પ્રહાર કરું પ્રહાર કરપ બીજી શકરી ફેલ હાલો બબે વાર કરતા મારી તલવાર મને દગો દઈ રહી છે હા જ્યારે દેવ લોકમાં સભા ભરાણી ભરાણી મારથી મોટા કોણ કોણ છે કે દેવ બ્રહ્મા બ્રહ્મા તેને મને કીધું તું જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો તો ચાલ હું આ દેવ બ્રહ્માને બોલાવું લે વાહ તમારું હાલી ગયું લાગે બ્રહ્માને બોલાવો વાહ બોલાવો તો એને દર્શન કરી આલે પવન ચૈરો ને એટલે હે જય ઇન્દ્ર સંકટ બ્રહ્મયા આવજો રે આવો આવો હે જય ઇન્દ્ર સંકટ બ્રહ્મયા આવજો રે દેવ જોતા પવન મજાર દેવ જોતા પવન મજાર ઇન્દ્ર સંકટ બ્રહ્મયા આવજો રે રાજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મયા આવ્યા રે અરે આવો દેવ બ્રહ્મા રાજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મયા આવ્યા રે પવન મુજા આવ્યા પવન મુજા ઇન્દ્ર બોલાવે બ્રહ્મયા આવ્યા રે પવન મજા ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવે કહો દેવ ઇન્દ્ર આ સુધી બોલાવાનું કારણ અરે બ્રહ્માદેવ જાણો છો સદા કેમ કસોટી કરો છો હે ઓય બાપા એ મારા બાપ લાજ રાખજે ભગવાન જય માં મેલડી બધિકા ઠપકારે નહીં પગે લાગી લે નાઈટ માં વાત કરવી જો હે સત્તા તમારા મુખ્ય સાંભળું સત્તા મુખે સાંભળું છે છત્તા મુખ્ય કયો થો મુખ્ય થી કયો લ્યો ખબર પડે ઓનલાઈન સાંભળું છે તો સાંભળો દેવ બ્રહ્મા સાંભળજો પેલા ઋષિ મુનિઓ હજારો હજાર વર્ષ તપ ધરતા છતાં મારા ઇન્દ્રસને ઉની આશ નહોતી આવતી આજકાલ લોકો માથાને માનવી શિવની તપસ્યા ધરી બેઠો છે આજ વાર માસ નહીં આજ વાર દિવસ નહીં ફક્ત 3.5 ઘડીની અંદર મારું ઇન્દ્રસન પવનના 5 જણી માફક હાલક ડોલક ડોલ રહ્યો છે જો આવી જગ્યા જાણતા હોય તો મને કહો નકર મને રજા મૂકીને ધરતી માતા જુદા કરું સમજા ગઈ હગે બના હગે તમે હજો નથી વાત હજો હજ હા હો હા હા કેમ છો તમે આમ છો તમે સાંભળો હું તારો દીકરો સેલો શબ્દ સમજુ કાઈ વાંધો નહીં તમે તમારી ભાષા સમજતા છો અરે દેવેન્દ્ર આ વાત શું કઈ નથી જાણતો અરે દેવ ઇન્ડિયો ફેલ ગયો કા ઇન્ડિયો
તો આ વિશે કોણ જાણે છે? દેવ વિષ્ણુ જરૂર જાણતા હશે. તો એમને બોલાવો. હે તમારથી ને મોટા છે, બોલાવો એને જ જોઈ લે. એને દર્શન કરવા જ મારે કેડુના નટ કર્યા. આજ તો એના દર્શન કરીને ફૂલ રે વટાવા છે. હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હે આજે તપોવન મુજાય, આવજો તપોવન મુજાય. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. અરે કહો દેવ ઇન્દ્ર આ સુધી બોલાવવાનું કારણ? વાહ ભગવાન વાહ, રૂપ તો તમારામાં જ છે. વાહ વાહ, જય ભગવાન. વાહ વાહ, ગરુડું એટલે ગરડી જેવો તમારું ગરુડ. મોઢું તો તમારું જ છે હો. એમ છે હો, પણ ગલગોટા જેવા. મને એમ થાય મોઢામાં જલેબી ઘૂંસરું દઈ દઉં, પણ મારે એ ફેર નથી. ભગવાન મારી પાસે આવો જો. ક્યાં ભોગું કેનો વારો? ભગવાન મારે ભૂલચૂક માફ કરો બસ. તો સાંભળો દેવ વિષ્ણુ, પેલા ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ તપ ધરતા, છતાં મારા નિદર્શનોની આશ નહોતી આવતી. આજકાલનો કાળા માથાનો માનવી શિવની તપસ્યા ધરી બેઠો છે. આજ 12 માસ નહીં, આજ 12 દિવસ નહીં, ફક્ત 3.5 ઘડીની અંદર મારું નિદર્શન પવનના 5 જણીમાં પગ હાલક ડોલક ડોરાવ્યું છે. જો આ વિશે કઈ જાણતા હોય તો મને કહો, નકર મને રજા આપો કે એના ધરતી મથક જુદા કરવું. અરે નહીં દેવ ઇન્દ્ર, આ વાત વિશે હું કાંઈ નથી જાણતો. તો આ વિશે કોણ જાણે છે? મારાથી મોટા શંકર જરૂર જાણતા હશે. તો એમને બોલાવો. રેવા દીજે મારતો નહીં. હવે કેટલાક ને ભેગા કરવા લાવ. લાવ, ઓલો નથી જાણતો, ઓલો નથી જાણતો. આ બેઠી ચૂંટણી કરી નાખો, કહી દે. હા કરી નાખો. હે આથી જાતી મજા લેવી તારે. કહી દે ને કે તમે મને લોહીજાન કરશો. લોહીજાન કરશો નકર અમને બેયને લોહીજાન કરશો. કઈ વાંધો નહીં. હવે બોલાવો તમારે જેવું કોણ થાય ભોળાનાથ ને જોઈ લે, એને દર્શન કરવા. હે આજે વિષ્ણુ સંકટ સંકટ આવજો રે. હે આજે વિષ્ણુ સંકટ સંકટ આવજો રે. હે આજે તપોવન મોદાર, આવજો તપોવન મોદાર. વિષ્ણુ સંકટ સંકટ આવજો રે. પહોંચ્યો આવ્યો.
ભાંગો ઘોડા સાંભળ દેવોના દુકડા ભાંગો એ. અરે દેવતાઓ, એ તો મારો લાડીલો ને પ્રેમનો ભક્ત છે, માટે તમે ત્રણે દેવ તમારા લોકમાં જાઓ. એવા ત્રણેય દેવ તમે ત્રિલોકપુરીમાં જાઓ. જીરે હો ત્રણેય દેવ તમે ત્રિલોકપુરીમાં જાઓ. એવા કૃપાના હે અમને ભોળાનાથ મોડાવજે. એવા ત્રણેય દેવ હાયલા ત્રિલોકપુરીની મોજા. ધીરે હો ત્રણેય દેવ હાયલા ત્રિલોકપુરીની મોજા. એવા સપ